નિવૃત્તિની અંદર દાખલા નંબર 8, સ્વાધ્યાયનો દાખલા નંબર 8 જુઓ. દાખલા નંબર 8 પહેલાં આખે આખો જોઈ લો, બરાબર. સ્વાધ્યાયની અંદર સ્વાધ્યાય 6 એનો 8મો દાખલો, દાખલા નંબર 8. રકમ ખાલી જોતા જાઓ. સૌથી પહેલાં જયા, મમતા અને શ્રુતિ બેના છેદમાં 5, 5ના છેદમાં 10 અને 1ના છેદમાં 10ના પ્રમાણમાં નફો નુકસાન વહેતા ભાગીદાર છે. જો બધાના છેદ સરખા હોત, પહેલી જ વાત, કારણ કે અહીંયાથી આગળ જ દાખલો ન જાય, જો બધાના છેદ સરખા હોત તો ઉપરની ઉપરની રકમ લઈ લેત, એ મારી માટે શું બની જાત, એનું પ્રમાણ બની જાય. પણ 2માં 10 છે ને 1માં કેટલા છે, 5 છે. મને આવી રીતે આપ્યું છે, જો 3 ભાગીદાર છે. પહેલાં તો તમારે જૂનું પ્રમાણ ગોતતા શીખવું પડે. હવે થોડીક વાર બીજું બધું મૂકી દેજો તમારું કામ. એક તો જયા છે, બીજું નામ છે મમતા અને ત્રીજું નામ છે સ્મૃતિ. એનું પ્રમાણની અંદર વાત કરી તો 2ના છેદમાં 5, 5ના છેદમાં 10 અને 1ના છેદ, તો 2 જે છે મમતા અને સ્મૃતિ આ 2ના છેદમાં 10-10 છે, પણ જયાના છેદમાં 10 છે નહીં. જો એને 10 લાવવા હોય તો ઉપર નીચે 2માં 2 વડે ગુણવા પડે, કેની અંદર ઉપર અને નીચે બંનેમાં 2 વડે ગુણવા પડે. તો અહીંયા ઉપર 2 છે ને 2 વડે ગુણો તો કેટલા થઈ જાય, 4. 4ના છેદમાં નીચે ગુણો શું થઈ જાય, 10. તો 4ના છેદમાં 10, 5ના છેદમાં 10, 1ના છેદના 10. નિયમ એવું છે કે છેદ કેવા હોવા જોઈએ, સરખા, અને ઉપરનાનો સરવાળો એ છેદ જેટલો થઈ જવો જોઈએ. તો જો 4 ને 5 9, 9 ને 1 10 થઈ જાય, તો તમારું જૂનું પ્રમાણ શું બને, જૂનું પ્રમાણ 4:5:1 આ તમારું કયું પ્રમાણ બની ગયું, જૂનું પ્રમાણ. સૌથી પહેલાં એ લેતા આવડવું જોઈએ. ખ્યાલ આવ્યો શું કર્યું મેં, બરાબર. ઓલું 2ના છેદમાં 5 હતું એની જગ્યાએ શું કરી નાખ્યું, 4ના છેદમાં 10 કર્યું, બરાબર. એટલે પ્રમાણ મળી ગયું 4:5:1. પછી વાત કરી પાકા સર્વેમાં, તો પાકા સર્વેમાં શું છે જુઓ, તો એક તો લેણદાર છે, પછી સામાન્ય અનામત છે. સામાન્ય અનામત ભાગીદારો વચ્ચે શું થઈ જાય, વહેંચાઈ જાય. મૂડી ખાતા આપ્યા છે, મૂડી ખાતા, મૂડી ક્યાં આવે, મૂડી, મૂડી ખાતાની જમા બાજુ. પછી ચાલુ ખાતા આપ્યા છે, ચાલુ ખાતામાં 2ના ચાલુ ખાતા મૂડી દેવા બાજુ છે ને 1નું જે છે એ મિલકત લેણા બાજુ. તો જો ચાલુ ખાતા આપે તો બહુ મૂંઝાવાનું નહીં. પહેલું ચેપ્ટર 2 વખત તમારે ચાલી ગયેલું છે ઓનલાઈનમાં, બરાબર. એક વખત જિજ્ઞેશ સરે ચલાવ્યું છે, એક વખત મેં પણ ચલાવેલું છે. એમાં આપણે મૂડી ખાતા, સ્થિર મૂડી ખાતા અને અસ્થિર મૂડી ખાતા, બરાબર, ન હોય તો થોડુંક જોઈ લેવાનું, બરાબર. તો સ્થિર મૂડી ખાતા પદ્ધતિ અને અસ્થિર મૂડી ખાતા પદ્ધતિ આવી, 2 મૂડી ખાતા પદ્ધતિ આવી. આના પહેલાં તમે જે મૂડીનું એક જ ખાતું બનાવતા હતા એ અસ્થિર મૂડી ખાતા પદ્ધતિ હતી. કઈ હતી, અસ્થિર. અને જ્યારે મૂડી ખાતું અને ચાલુ ખાતું આ બંને બનાવવાનું આવે ત્યારે એને શું કહેવાય, સ્થિર મૂડી ખાતા પદ્ધતિ કહેવાય. એમાં બીજું કાંઈ નવું નથી. તમારી તમે જે પણ ડિટેલ બધી મૂડી ખાતામાં આપતા હતા, બરાબર, અનામત છે અહીંયા અનામત લખતા હતા, બરાબર. પછી ઓલી બાજુની સાઈડ પાઘડી લખતા હતા, બરાબર. બીજી અનામત લખતા હતા, પુનઃમૂલ્યાંકન ખાતાનો નફો હતો, પાઘડીની એન્ટ્રી છે, બધી શેમાં આપતા હતા, મૂડી ખાતામાં. એ એન્ટ્રી તમારે હવે શેમાં આપવાની, ચાલુ ખાતામાં. મૂડી ખાતામાં ખાલી આની એક, આ ત્રણેયની જે મૂડી છે બાકી આગળ લાવ્યા એ લખવાનું થાય, બીજું કંઈ મૂડી ખાતામાં આવે નહીં. મૂડી ખાતા સૌથી નાના આવે અને બાકી બધી ડિટેલ જે છે એ ક્યાંની અંદર આવે, ચાલુ ખાતામાં આવે, બરાબર. હમણે બનાવીએ એટલે ખબર પડે. ચાલુ ખાતામાં યાદ એટલું રાખવાનું કે જેની બાકી, જેનું ચાલુ ખાતું મૂડી દેવા બાજુ હોય, જેનું ચાલુ ખાતું કઈ બાજુ હોય, મૂડી દેવા બાજુ, એને જમા બાજુ બાકી આગળ લાવ્યા લખાય, અને જેનું મિલકત લેણા બાજુ હોય એને ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા લખાય. તો આમાં જો જમા બાજુ કોના કોના છે ચાલુ ખાતા, જયા અને મમતા. તો જમા બાજુ બાકી આગળ લાવ્યા, જયાના ખાનામાં 26,000, મમતાના ખાનામાં 14,000, અને ઓલી બાજુની સાઈડે એક ચાલુ ખાતું આપ્યું છે. કોનું આપ્યું છે, સ્મૃતિનું. તો સ્મૃતિનું ચાલુ ખાતું એ ઉધાર બાજુ આવે, બાકી આગળ લાવ્યા, બાકી આગળ લાવ્યા, 2 બાજુ બાકી આગળ લાવ્યા આવશે ચાલુ ખાતામાં, ઉધાર બાજુએ આવશે અને જમા બાજુએ આવશે, બરાબર. તો મૂડી ખાતા લઈ લેવાના છે, ચાલુ ખાતા લઈ લેવાના છે, ઓલી બાજુ તમને શું દેખાય છે, પાઘડી. પાઘડીને શું કરવાનું, જૂના પ્રમાણમાં માંડી વાળવાનું. અત્યારે અહીં ક્યાં આપશું, ચાલુ ખાતામાં. કઈ બાજુ, ચાલુ ખાતાની ઉધાર બાજુ. મકાન, યંત્ર, રોકાણ, સ્ટોક, દેવાદાર, પછી સ્મૃતિને લોન. હવે જો સ્મૃતિને લોન છે એટલે મિલકત લેણા બાજુ, ટૂંકમાં જો સ્મૃતિ નિવૃત્ત થતી હશે
જો સ્મૃતિ નિવૃત્ત થતી હશે તો એની લોન એના મૂડી ખાતાની ઉધાર બાજુ આવશે કેમ ઉધાર બાજુ મૂકું છું મિલકત લેણા બાજુ હે મૂડી દેવા બાજુ હોત સ્મૃતિની લોન તો કઈ બાજુ મૂકે જમા બાજુ પણ ક્યારે નિવૃત્ત થતી હોય તો ન થતી હોય તો મિલકત લેણામાં જેમ પડી છે એમને મૂકી દેવાની બરાબર તો પાકા સર્વેમાંથી કેટલું લેવાનું થશે પહેલા એ જુઓ પાકા સર્વેમાંથી પહેલા એક તો સામાન્ય અનામત પહેલા તો મૂડી ખાતા લેવા પડશે પછી ચાલુ ખાતા લેવા પડશે પછી સામાન્ય અનામત લેવું પડશે પાઘડી લેવું પડશે સ્મૃતિને લોન અને ચાલુ ખાતું સ્મૃતિનું બરાબર આટલું આવશે રોકડ આવી નહીં બરાબર તો આપણે રોકડનું ખાતું બનાવી નાખવાનું ભલે કદાચ પડ્યું રહે એક નાનું એવું બનાવી નાખવાનું ભલે પડ્યું રહેતું કદાચ એકાદી એન્ટ્રી એવી આવી જાય કે જેથી તમારે રોકડમાં દેવી પડે પાછળ વાંહે બનાવવું પડે ન બનાવવું તો ચાલે પણ એક બનાવી નાખવાનું બરાબર પછી જોઈ 1/4/2017 થી સ્મૃતિ ભાગીદાર તરીકે નિવૃત્ત થાય છે કોણ નિવૃત્ત થાય છે સ્મૃતિ નિવૃત્ત થાય છે બરાબર નિવૃત્તિ વખતે ભાગીદારોએ નક્કી કર્યું કે પહેલું ભાડું ચૂકવવાનું બાકી છે 4000 ભાડું પહેલાં એ વિચારે જો ભાડું આપણી માટે શું છે ખર્ચ છે ચૂકવવાનું એટલે શું થયું ખર્ચ ચૂકવવાનું બાકી એટલે એક તો પુનઃમૂલ્યાંકનમાં ઉધાર બાજુ અને બીજું ચૂકવવાના બાકી ખર્ચ એ ચાલુ જવાબદારી છે શું છે ચાલુ જો ચાલુ જવાબદારી એટલે ક્યાં આવે ચાલુ દેવામાં તો એક તો ચાલુ દેવામાં અને બીજું પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ રોકાણો પર વ્યાજ 2500 મળવાનું બાકી છે મળવાનું બાકી વ્યાજ એક તો ચાલુ મિલકત કહેવાય અને પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ રોકાણો 35000માં વેચી દેવા અંડરલાઈન રાખજો વેચી દેવા વેચી દો એટલે રોકડ આવે વેચી દેવાથી શું થાય રોકડ આવે રોકડ આવે તો રોકડ ખાતાની ઉધાર બાજુ કેટલા રૂપિયામાં વેચ્યા 35000 હવે વિચારવાનું રોકાણ હતા કેટલાના 33ના હતા 35માં વેચ્યા 2000નો શું થયો ફાયદો પુનઃમૂલ્યાંકન ખાતાની જમા તો આ રોકાણની એન્ટ્રી ક્યાં આવશે એક તો પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ અને બીજું રોકડ ખાતાની ઉધાર બાજુ પેઢીની પાઘડી 2 લાખ નક્કી કરવામાં આવી પેઢીની પાઘડીનું મૂલ્ય આવે એટલે કોના ભાગની પાઘડી ગોતવાની નિવૃત્ત ભાગીદાર સ્મૃતિના ભાગની પાઘડી ગોતવાની અને નવું નફા નુકસાનનું પ્રમાણ આપ્યું છે જયા અને મમતાનું 1:1 પ્રમાણમાં વહેંચી લેશે નવું પ્રમાણ આપ્યું એટલે તમારે લાભનું પ્રમાણ ગોતવું પડે એકદમ સિમ્પલ દાખલો છે બીજી વસ્તુ એ છે 5 જ હવાલા છે બોર્ડનો નિયમ એવો છે કે જનરલી વાર્ષિક હિસાબમાં કે પ્રવેશ કે નિવૃત્તિમાં વધીને 5 હવાલા આપવા એવું ફરજિયાત નથી પછી 5 જ આપવા એવું પણ બોર્ડના જે ઓલા માપદંડ કહેવાય ને જે પેપર કાઢતી વખતે જે પેપર કાઢવાવાળાને જે માપદંડ આપવામાં આવે છે બરાબર એની અંદર એવો ઉલ્લેખ હોય છે બને તો શક્ય હોય ત્યાં સુધી 5 જ હવાલા રાખવા એનાથી વધારે હવાલા રાખવા નહીં તો આ એક એવા પ્રકારનો દાખલો છે કે જેની અંદર 5 જ હવાલા છે એટલે જો કોઈ પેપર સેટરને માપદંડ પ્રમાણે બેઠે બેઠો દાખલો પૂછવો હોય કોઈને કોઈ મહેનત ન કરવી હોય બનાવવાની અને બેઠે બેઠો પૂછવો હોય તો આ દાખલો પૂછી નાખે ખ્યાલ આવે તમને એટલે આ દાખલા ઉપર થોડુંક વધારે પડતું ભાર આપજો એવું નથી કે હું એમ નથી કહેતો આગળના એકે ન પૂછાય કે 6 હવાલાવાળા ન પૂછે પૂછીએ નાખે એવું નથી હાથે પૂછી નાખે પણ જનરલી જો જઈને વ્યવસ્થિત પૂછવો હોય તો આ દાખલો પૂછી શકે એટલે આ દાખલા ઉપર થોડુંક વ્યવસ્થિત ધ્યાન આપજો બરાબર અને દાખલો એકદમ છે ઇઝી કંઈ કરવાનું તમારે નથી નવું પ્રમાણ આપ્યું છે તમારે ખાલી એટલું જ કરવાનું છે કે નવું પ્રમાણ એક એન્ટ્રી શીખી લો ખાલી તમે પાઘડીની એટલે આખો દાખલો પૂરો થઈ જાય ચાલુ ખાતું કેવી રીતે બનાવવું એક એ શીખી લો એટલે દાખલો પૂરો થઈ જાય પછી કાંઈ નથી દાખલામાં તો નવું પ્રમાણ નવા પ્રમાણમાં કોનું કોનું આવશે જયા અને મમતાનું આનો ટોટલ કેટલો થશે 10 અને આનો ટોટલ અહીંયા 2 આવે એટલે અહીંયા કેટલા આવે 2 તો લાભના પ્રમાણનું સૂત્ર શું થાય લાભનું પ્રમાણ બરાબર 9 ભાગ માઇનસ જૂનો ભાગ સૌથી પહેલાં વાત કરી તો જયા તો જયાનો 9 ભાગ જયાનો 9 ભાગ ગોતો તો 1/2 માઇનસ એનો જૂનો ભાગ 4/10 10 × 10 માઇનસ 8/20 2/20 લખવું હોય તો 1/10 પણ મેં કીધું એમ બને ત્યાં સુધી ભાગ નહીં ઉડાડવાના પહેલાં એમને એમ રાખવાના બરાબર પછી મમતા તો મમતાનો 9 ભાગ 1/2 માઇનસ મમતાનો જૂનો ભાગ 5/10 10 × 10 માઇનસ 10 × 10 20 0/20 એનો મતલબ બધે બધી પાઘડી કોણ આપશે જયા આપશે જયા કોને આપશે સ્મૃતિને આપશે કોને આપશે સ્મૃતિને કોઈ ત્યાગ કરતું નથી બરાબર હવે આપણને પાઘડીનું મૂલ્યાંકન આપ્યું છે
લાભનું પ્રમાણ ગોતો એટલે તરત જ પાઘડીનું મૂલ્યાંકન લઈ લેવાનું. પાઘડીનું મૂલ્યાંકન કેટલું થયું? કેટલા? 2 લાખ થયું. કોના ભાગની પાઘડી ગોતવાની? તો સ્મૃતિના ભાગની પાઘડી 2 લાખ ગુણ્યા એનું પ્રમાણ. સ્મૃતિનું પ્રમાણ 1/10. આ 20000, આ 20000 કોણ આપશે? ડાયરેક્ટ સીધે સીધું કોણ આપશે? જયા. કોઈ બોલી શકે કેવી રીતે એન્ટ્રી થાય? ચલો મગજમાં હૂતતી હોય તો એન્ટ્રી. જયા આપશે સ્મૃતિને, બીજું તો મમતાનું નામ જ નહીં આવે. તો આની એન્ટ્રી કોઈના મગજમાં હૂતતી હોય તો કેવી રીતે અપાય? ભલે આ ખોટી પડે. જ્યારે કોઈ ભાગીદાર, પહેલાં આપણે એવું જોયું બે ભાગીદાર લાભ કરતા હોય ત્યારે, પછી એવું જોયું કે બેમાંથી એક ભાગીદાર ત્યાગ કરતો હોય ત્યારે, હવે એવું છે કે એક ભાગીદાર લાભ કે ત્યાગ ન કરતો હોય, એક જ ખાલી લાભ કરતો હોય તો કેવી રીતે એન્ટ્રી આવે? આપણો નિયમ જ છે કે નિવૃત્ત ભાગીદાર હોય, નિવૃત્ત થતો એના ખાતાની જમા બાજુ આવે, એટલે એની રકમ જે છે જમા બાજુ, જમા બાજુ કોનું ખાનું આવશે? સ્મૃતિનું ખાનું. તો એ પૈસા દેશે કોણ? જયા. તો જમા બાજુ સ્મૃતિના ખાનામાં નામ કોનું? જયાનું. અને ઓલી બાજુની સાઈડ હવે ઊંધું થઈ જાય, સ્મૃતિનું નામ અને જયાનું ખાનું, બરાબર. બેયનું નામ મમતા તો વચમાં આવવાની નથી. જે નિવૃત્ત થતો હોય, નિવૃત્ત કોણ થાય છે? સ્મૃતિ. તો જમા બાજુ ખાનું કોનું? સ્મૃતિનું, બરાબર. સ્મૃતિનું ખાનું નામ કોનું? જયાનું. ઓલી બાજુની સાઈડ સ્મૃતિનું નામ અને જયાનું ખાનું, બરાબર. આટલી જ વર્કિંગ નોટ છે આની, કરી નાખો ખાલી, બાકી કંઈ છે નહીં. ખાતા દોર નાખો, આટલી વર્કિંગ નોટ કરીને ખાતા દોર નાખો.
શું નામ છે જો અહીં ધ્યાન દો થોડીક એ બધું મૂકી દો ખાસ કરીને ચાલુ ખાતાની અંદર એન્ટ્રી કેવી રીતે આપવી આ એક વસ્તુ ખાસ શીખજો જે લોકોએ પહેલાં ચેપ્ટરમાં ધ્યાન નથી આપ્યું એના માટે કે ચાલુ ખાતાની અંદર એન્ટ્રી કેવી રીતે આપવાની તો આપણે જેમ શરૂઆત કરી છીએ બરાબર એ જ રીતે દાખલાની શરૂઆત તો ક્યાંથી કરવાની મૂડીથી જ આપણે કરવાની ક્યાંથી કરવાની મૂડી ખબર કેવી રીતે પડે કે ચાલુ ખાતું બનાવવાનું છે તો પાકા સર્વેમાં તમને ચાલુ ખાતું આપેલું હોય તો તમારે ચાલુ ખાતું બનાવવાનું થાય મૂડી ખાતું નાનું રાખવાનું ચાલુ ખાતું થોડુંક મોટું રાખવાનું બરાબર સૌથી પહેલાં મૂડીથી શરૂઆત કરી તો પહેલાં ત્રણેયની મૂડી લઈ લેવાની મૂડી ખાતાની જમા બાજુ એક ચાર અને શું કહેવાય બા આ લાવ્યા પહેલાંની લખી નાખવાની જયાની કેટલી છે મૂડી બે લાખ એક લાખ અને 90,000 બરાબર આ મૂડી આવી ગઈ પછી તરત જ ચાલુ ખાતાની બાકી લેવાની ચાલુ ખાતાની બાકીનો નિયમ કેવો છે કે જેની મૂડી દેવા બાજુ હોય બરાબર એને કઈ બાજુ લખવાની જમા બાજુ અને મિલકત લેણા બાજુ હોય તેને કઈ બાજુ લખવાની ઉધાર બાજુ તો પહેલાં મૂડી દેવાવાળી લખી દઉં તો અહીંયા બા આ લાવ્યા ચાલુ ખાતામાં મૂડી દેવા બાજુ કોની કોની છે જયા અને મમતાની એમાં જયાની કેટલી મમતાની 14,000
સ્મૃતિ ની છે નહીં સ્મૃતિ ની જો ઓલી બાજુ ની સાઈડ આવી હશે ચાલુ ખાતા ની બાકી ચાલુ ખાતું આપ્યું હે સ્મૃતિ નું એને ક્યાં લખવાનું ઉધાર બાજુ તો ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા લખી નાખવાનું બા આ લાવ્યા સ્મૃતિ ના ખાના માં કેટલી છે તો પહેલો નિયમ આપણો કયો હતો કે બે મૂડી પછી ચાલુ ખાતા ની બાકી મૂડી દેવા બાજુ જેની હતી બરાબર ઈ કઈ બાજુ લખી જમા બાજુ અને મિલકત લેણા બાજુ જેનું ચાલુ ખાતું હતું ઈ કઈ બાજુ લખ્યું ઉધાર બાજુ ખબર પડી પેલા ચાલુ ખાતા ની બાકી કેવી રીતે લખાય હવે અનામત તો અનામત માં એ કઈ છે સામાન્ય અનામત કઈ બાજુ લખવાનું ચાલુ ખાતા ની જમા બધી એન્ટ્રી કેમાં આવશે ચાલુ ખાતામાં આવશે તો ચાલુ ખાતાની જમા બાજુ 31-3 સામાન્ય અનામત ડાયરેક્ટ ભાગીદારો વચ્ચે શું થઈ જાય બરાબર લખો વેચી દો કેટલું આવે કેટલું 28,000 35,000 ને કેટલું 7,000 35,000 ને 7,000 કયા પ્રમાણમાં વેચો તમે 4:5:1 ના પ્રમાણમાં જૂના પ્રમાણ બરાબર હવે એક અનામત છે મૂડી દેવા બાજુ વેચાય એવી નહીં બરાબર પછી ઓલી બાજુની સાઈડ વયા જાઓ ત્યાં શું છે પાઘડી તો પેલા પાઘડી જુઓ આ બાજુની સાઈડ અહીંયા પાઘડી પાઘડી ખાતે બરાબર જૂના પ્રમાણમાં વેચી દો તો પાઘડી કેટલી આવે 12,000 15,000 ને 12,000 15,000 ને 3,000 આપણે શું લઈ લીધું પાઘડી બરાબર હવે એક અનામત છે જોવો તો મિલકત લેણા બાજુ કંઈ નફા નુકસાન ખાતું જાહેરાત ઝુંબેશ ખર્ચ એવું કંઈ છે નથી રોકડ નથી પણ સ્મૃતિ નિવૃત્ત થાય તો સ્મૃતિ ને લોન મિલકત લેણા બાજુ છે મિલકત લેણા બાજુ હોય તો કઈ બાજુ લખાય ઉધાર બાજુ 31-3 સ્મૃતિ ને લોન ખાતે સ્મૃતિ ના ખાનામાં કેટલા રૂપિયાની 30,000ની ત્યાં લખી નાખવાનું જો એ મૂડી દેવા બાજુ હોય સ્મૃતિની લોન તો એ કઈ બાજુ મૂકે જમા બાજુ મિલકત લેણા બાજુ છે એટલે કઈ બાજુ લેવાનું ઉધાર પાકા સર્વેમાંથી ખબર પડી શું લીધું મેં પહેલાં મૂડી લીધી પછી ચાલુ ખાતાની બાકી લીધી જેની મૂડી દેવા બાજુ હતી કઈ બાજુ આવી જમા બાજુ મિલકત લેણાવાળી ઉધાર બાજુ સામાન્ય અનામત વેચાઈ ગયું પાઘડી વેચાઈ ગઈ અને સ્મૃતિને લોન હતી મિલકત લેણા બાજુ હતી એટલે ક્યાં મૂકી મેં ઉધાર બાજુ પાકા સર્વેનું કામ શું થઈ ગયું પૂરું હવાલામાં વૈયા જઈ ભાડું ચૂકવવાનું બાકી કેટલું 4,000 ચૂકવવાનું બાકી ભાડું એક તો ખર્ચ છે એટલે પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ ચૂકવવાનું બાકી ભાડું ભાડા ખાતે કેટલા 4,000 અને બીજી અસર ક્યાં આવશે ચાલુ દેવામાં ચૂકવવાનું બાકી ભાડું 4,000 લોહી પૂરું એના પછીનો હવાલો મળવાનું બાકી રોકાણ પર વ્યાજ મળવાનું બાકી વ્યાજ એક તો આવક છે તો પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ મળવાનું બાકી રોકાણ પર વ્યાજ ખાતે કેટલું 2,500 રૂપિયા બરાબર અને એની બીજી અસર એક તો ચાલુ મિલકતમાં મળવાનું બાકી રોકાણનું વ્યાજ કેટલું 2,500 પછી રોકાણો 35,000માં વેચી દીધા એટલે આ એક હવાલો શીખવા જેવો છે વેચી દીધા એટલે રોકડ આવે તો રોકડ ખાતાની ઉધાર બાજુ રોકાણ ખાતે કેટલા મળ્યા તમને 35,000 પછી ચેક કરવાના રોકાણ હતા કેટલામાં 33,000માં વેચા કેટલામાં 35,000માં 2,000નો શું થયો ફાયદો થયો તો પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ રોકાણ ખાતે 2,000 રૂપિયા પછી ખબર પડી રોકાણમાં શું કર્યું 35,000માં વેચી દીધા હતા એટલે રોકડ આવી તો રોકડ ખાતાની ઉધાર બાજુ અને 2,000નો ફાયદો થયો એટલે પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ પછી પેઢીની પાઘડી રૂપિયા 2,00,000 નક્કી થઈ એટલે આપણે કોના ભાગની પાઘડી ગોતી સ્મૃતિના ભાગની પાઘડી જોવો તો ભાઈ છેલ્લે સ્મૃતિના ભાગની પાઘડી કેટલી છે બાજુમાં 20,000 આવી કે નથી આવી હજી ખબર નથી ક્યાં રખડી હા છેલ્લે હા કોણામાં ખબર છે કે ક્યાં આપણે કયો દાખલો ગણી ખબર છે છેલ્લી બેન્ચ તને કહું ભાઈ ઊભો થા 2 મિનિટ કયો દાખલો ગણી 8મો ક્યાં પહોંચ્યા
હા તો એમાં જો તો આપણે સ્મૃતિના ભાગની પાઘડી કેટલી આવી વર્કિંગ નોટ કરી દીધી તે કરી હે એમાં લખ્યું હોય સ્મૃતિના ભાગની પાઘડી એવું ક્યાંય કેટલી લખી તો એ જો ને એમાં બે જણ સ્મૃતિના ભાગની પાઘડી કેટલી આવી 20,000 એ 20,000 કોણ આપશે જયા આપે તો સ્મૃતિનું ખાનું નામ કોનું જયાનું નિવૃત્ત થાય એનું ખાનું આવે એટલે સ્મૃતિના ખાનામાં નામ કોનું આવશે બધે બધું જયા આપી દેશે તો જયાના ચાલુ ખાતે લખાય શું જયાના ચાલુ ખાતે સ્મૃતિના ખાનામાં કેટલા 20,000 અને ઓલી બાજુની સાઈડ જઈ તો અહીંયા નામ કોનું આવશે સ્મૃતિના ચાલુ ખાતે સ્મૃતિના ચાલુ ખાતે ખાનું નામ કોણ ખાનું કોનું આવશે જયાનું કેટલું 20,000 રૂપિયા અહીંની એન્ટ્રી પૂરી ઓલા 20,000 વેચાય એવા હોય તો વેચાઈ જાય બેનું લાભનું પ્રમાણ આવે તો વેચાય ખાલી જયા એક જ આપશે તો ખાલી નામ કોનું આવે જયાનું એકનું જ નામ આવે અહીંયા જે એન્ટ્રી આપ્યું એનાથી શું આપી દેવાની ઊંધી એન્ટ્રી પછી નવું નફા નુકસાનનું પ્રમાણ એમાં કંઈ છે નહીં બાકી રહેતી વિગત લઈ લો બધી ઓલી બાજુની સાઈડથી ચેક કરો શું બાકી લેણદાર લેણદાર કેટલા છે 90,000 પછી કાલખાત અનામત જો કાલખાત અનામત માટે બે રસ્તા છે દેવાદારમાંથી બાદ કરીને લખવી તો બાદ કરીને લખાય અને એમ ન લખવી તો જેમ પડી છે એમને એમાં મૂકી દો તોય કંઈ થાય નહીં કાલખાત અનામત કેટલી 10,000 પછી મકાન કેટલું છે 2,82,000 પછી કેટલા છે 1,45,000 પછી સ્ટોક કેટલો 20,000 સ્ટોક 20,000 પછી દેવાદાર કેટલા પછી પૂરું ખાતા શું કરી દેવાના બંધ પહેલાં પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરવાનું 4,500 આ બાજુ 4,500 કેટલા વધશે 500 રૂપિયાનો નફો ત્રણેય ભાગીદારો વચ્ચે શું થઈ જાય વેચાઈ જાય જયા મમતા અને સ્મૃતિ કયા પ્રમાણમાં 4:5:1માં વેચો તો કેટલા થાય 200, 250 આ બાજુની સાઈડ પુનઃ મૂલ્યાંકન ખાતે 200, 250 સૌથી પહેલાં કોનું ખાતું બંધ કરવાનું જો હવે હવે ખાસ ધ્યાન રાખજો ચાલુ ખાતું છે ચાલુ ખાતું બંધ કરીને ક્યાં લઈ જવાનું તો સ્મૃતિનું એકનું ચાલુ ખાતું બંધ કરીને મૂડી ખાતે લઈ જવું પડે સ્મૃતિ જે છે જે નિવૃત્ત થતું હોય એનું ખાતું બંધ કરીને ક્યાં લઈ જવાનું મૂડી બધાનું નહીં ખાલી કોનું નિવૃત્ત થતો હોય તો પહેલાં નિવૃત્ત થતો હોય એનું ચાલુ ખાતું ખાલી બંધ કરવાનું કઈ બાજુનો ટોટલ વધુ લાગે આ બાજુનો છે ને હા તો એ બાજુનો આ બાજુ 43,000 આ બાજુ 43,000 43માંથી ઉપરના બાદ કરો 25,950 રૂપિયા હવે આ ધ્યાન રાખજો આને ક્યાં લઈ જવાના મૂડી ખાતે અહીંયા શું લખાય સ્મૃતિના મૂડી ખાતે જ્યાં લઈ જતા હોય ને એનું નામ આવે 15,950 રૂપિયા કેટલા 15,950 ક્યાં લઈ જવાના સ્મૃતિના મૂડી ખાતે હવે એન્ટ્રી કેવી રીતે આપવાની તો સ્મૃતિના મૂડી ખાતે અહીંયા જમા હોય અહીંયા જમા હોય તો અહીંયા કઈ બાજુ જાય ઉધાર બાજુ જો અહીંયા ઉધાર બાજુ આવે ત્યાં કઈ બાજુ જાય જમા બાજુ અહીંયા જમા છે અહીંયા શું છે જમા તો એ જશે ક્યાં એના ઉધાર બાજુ ઉધાર બાજુ અહીંયા શું લખાય અહીંયા શું લખાય સ્મૃતિના ચાલુ ખાતે ક્યાંથી લાવ્યા પૈસા એ લખવાના સ્મૃતિના ચાલુ ખાતે કેટલા લાવ્યા આપણે 15,950 હવે સ્મૃતિનું શું કયું ખાતું બંધ થઈ જાય મૂડી ખાતું સ્મૃતિનું મૂડી ખાતું બંધ કરી દો એટલે એનો જ વહીવટ પૂરો કરવાનો 90,000 પછી 90,000માંથી 15,950 જાય 74,050 આ એની લોન કહેવાય આ એની શું કહેવાય લોન અહીંયા તમે લખી શકો સ્મૃતિની લોન સ્મૃતિની લોન ખાતે અને એની લોન ક્યાં લખવાની બિન ચાલુ દેવામાં સ્મૃતિની લોન કેટલી છે 74,050 હવે ઓલા બેના જેમ ખાતા બંધ કરી છે એ રીતે શું કરી નાખવાનું કરી નાખો પહેલાં નિવૃત્ત ભાગીદારનું કામ પૂરું કરવાનું કેવી રીતે કર્યું જો સમજાવું
પહેલા મે ચાલુ ખાતું બંધ કર્યું ચાલુ ખાતું બંધ કરીને ક્યાં લઈ ગયો મૂડી ખાતે પછી એનું કયું ખાતું બંધ કર્યું મૂડી ખાતું હવે આનું બે નું અલગ અલગ બંધ થઈ જાય બે માં બાકી આગળ લઈ ગયા જ આવે હવે બરાબર પહેલા આનો જો આ બાજુ નો ટોટલ 26000 28000 ને 200 કેટલા થાય કેટલા 49 50 54000 54200 થાય 54200 અહીંયા 54200 54200 માંથી ઉપરના બાદ કરી નાખો અને 22 લઈ ગયા 22200 22200 લઈ ગયા આના જુઓ 49 250 અહીંયા 49 250 માંથી 15000 બાદ કરી નાખો 34250 આ બાકી આગળ લઈ ગયા ઈ કેમાં લખવાના ચાલુ ખાતામાં બેના ચાલુ ખાતા કોના કોના જયા અને મમતા આ બેના ચાલુ ખાતા જયાના કેટલા છે 22200 અને આના 34250 કરો ટોટલ બેનો 56450 એનું પૂરું હવે બેના શું બંધ કરી દેવાના મૂડી ખાતા 200000 100000 અહીંયા 200000 અહીંયા 100000 અહીંયા 200000 અહીંયા 100000 અને શું કહેવાય બા આ લઈ ગયા 31-3 બરાબર અહીંયા ચાલુ ખાતા આ સોરી મૂડી ખાતામાં જયા અને મમતા 200000 100000 ટોટલ કેટલા થઈ જાય 300000 રોકડ ખાતું બંધ કરો 35000 અને શું કહેવાય બા લઈ ગયા અહીંયા રોકડ લઈ લો 35000 કરો ટોટલ કેટલો થાય કેટલા 5,00,000 24,000 534,500 534,500 ગણી લો ખાસ એ ધ્યાન રાખવાનું પહેલાં ચાલુ ખાતું બંધ કરીને ક્યાં લઈ જવાનું મૂડી ખાતું બંધ કરીને ક્યાં લઈ જવાનું એની લોનમાં ખાલી સ્મૃતિનું યાદ રાખવાનું